જય જય ગરવી ગુજરાત. સ્વર્ણ અક્ષરે લક્ષે કવિઓ, યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની. ખરેખર આ વાત આજે સાચે જ સત્ય થઈ હોય એવું મને લાગે છે. ગુજરાત રંગ અને ઉમંગની ધરતી કે જે ધરાના યશોગાનમાં કેટલાય કવિઓએ ઘણું બધું કીધું. જેમ કે કવિ નાનહાલાલે ગુજરાતને ગુણિયલ ગુર્જરી કહ્યું, જેમ કે સુરતના કવિ નર્મદે કહ્યું કે જય જય ગરવી ગુજરાત, દીપે અરુણું પ્રભાત. તો કવિ ખબરદાર કહે કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તો કવિ ઉમાશંકરભાઈ કહે કે મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી જે. હરદ્વાર ગોસ્વામીજી કે એક ઘા ને કટકા ત્રણ, કે એક ઘા ને કટકા ત્રણ, આ શીખવું હોય તો ગુજરાતી ભણ. છેલ્લે છેલ્લે ખલીલ ધનતેજવી તો એમ કહી ગયા કે વાત મારી જેને સમજાતી નથી, કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય પણ ગુજરાતી નથી. તો મને પણ મન થાય કે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે ગુર્જર ભૂમિના ચરણોમાં શત શત વંદન સાથે મારી એક કાવ્ય રચના રજૂ કરું. મારું રંગીલું ગુજરાત. જય જય ગરવો ગિરનાર, પહેરેદાર તણો ગુજરાત, ભરતી હોય કે ઓટ, ચરણો પખાડતો દરિયો ગુજરાત, મારું રંગીલું ગુજરાત. ઉત્તરમાં અંબામાથ, પૂર્વમાં કાળી માત, પશ્ચિમ અને દક્ષિણે બંને મિત્રોથી રક્ષાયેલું ગુજરાત, મારું રંગીલું ગુજરાત. આખા વિશ્વમાં સિંહની દહાડે ગુંજે છે ગુજરાત, પડી પડીને ઊભું થાય એવું ખમીરવંતું ગુજરાત, મારું રંગીલું ગુજરાત. ગરબાની તાલે ઝૂમે છે છેલ છબીલું ગુજરાત, દર ઉત્તરાયણે પતંગ બની ઉડે છે ગુજરાત, મારું રંગીલું ગુજરાત. અને એટલે શું હું કહું છું કે આખી દુનિયા એક બાજુ ને એક બાજુ ગુજરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત, મારું રંગીલું ગુજરાત. અસ્તુ.